गुड मॉर्निंग स्टूडेंट्स, आज आप धोरण छ में कितना यूनिट आया छे आप पांचमी यूनिट जोईश। तो आप पांचमी यूनिटनुं नाम शू है? तो फिफ्थ ऑफ सिक्स। शू है? फिफ्थ ऑफ द सिक्स। तो आप अर्धु सीखी गया छे। हमें आप जोईशू एक्टिविटी फोर। क्या पहुँचिया छे आप एक्टिविटी फोर में? तो हवे एमां आपणे जोईशुं एक्टिविटी फोर, एमां जोईशुं ए। हियर आर ध फोटोज ऑफ इंडियाज ऑनरेबल प्रेसिडेंट। शू कहे छे? जे आपणा राष्ट्रपिता थई चूक्યા છે તેના બધા તમને ફોટો આપેલા છે અને તેના બધા નામ આપ્યા છે। પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા શું કહે છે? આપણા જે ભારતના જે રાષ્ટ્રપતિ થઈ ગયા છે તેના બધાના ફોટા અને નામ આપ્યા છે। સૌથી પહેલાં તમને કોનો ફોટો દેખાય છે? જો તમે પહેલાં ફોટામાં કોનો ફોટો દેખાય છે? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ। જો અહીંયા દેખાય છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, એનો ફોટો દેખાય છે। પછી સેકન્ડ ફોટો કયો દેખાય છે તમને? ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ। જો શું દેખાય છે? ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ। એની પછી તમને શેનો ફોટો દેખાય છે? જો તમે કોનો ફોટો દેખાય છે? ડૉક્ટર ઝાકીર હુસેન। કોનો દેખાય છે? ડૉક્ટર ઝાકીર હુસેન દેખાય છે। આ બધા જે છે તે ભારતના રાષ્ટ્રપતિ બની ચૂક્યા છે, એના બધાના નામ છે અને એના ફોટો તમને આપેલા છે। પછી ચોથો ફોટો કોનો દેખાય છે તમને? શ્રી, કોનો ફોટો છે? જો તમે કોનો ફોટો દેખાય છે તમને? શ્રી વારગીરી વનકેટા ગીરી, શેનો ફોટો દેખાય છે? ત્યારબાદ તમને શેનો ફોટો દેખાય છે? ફકુરાદીન અલી અહેમદ। શું દેખાય છે? ફકુરાદીન અલી અહેમદ। તેની બાદ તે કયા રાષ્ટ્રપતિ બન્યા હતા? શ્રી નીલમ સંજીવા રેડ્ડી। શું છે? સંજીવા રેડ્ડી। એના બાદ આપણને કયો ફોટો દેખાય છે? શ્રી ગિની જૈલ સિંઘ। શું દેખાય છે? સિંઘ, તમને જો સિંઘનો ફોટો દેખાય છે અહીં। એના બાદ તમને શું દેખાય છે? શ્રી આર વાંકેટરમ। શું કહે છે? વેંકટરમ। વંકેતરામનો ફોટો દેખાય છે। એના બાદ તમને શું દેખાય છે? કોનો ફોટો દેખાય છે? ડૉક્ટર શંકર દયાલ શર્મા। શેનો ફોટો દેખાય છે? ડૉક્ટર શંકર દયાલ શર્મા। એના બાદ તમને શું દેખાય છે? શ્રી કે આર નારાયણમ, શ્રી કે આર નારાયણમ। એના પછી છે ડૉક્ટર, એના પછી કોનો ફોટો દેખાય છે તમને? ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ। એ કોણ હતું તમને? એને ડૉક્ટર એપીજે અબ્દુલ કલામને તો તમે ઓળખતા જ હશો। કોણ છે? એક સાયન્ટિસ્ટ છે। શું છે? સાયન્ટિસ્ટ છે। એને ઓળખો છો ને તમે? તમે ભણવામાં પણ તમને આવતું હશે, એક વૈજ્ઞાનિક છે। એની બાદ એની પછી તમને કોનો ફોટો દેખાય છે? પ્રતિભા દેવીસિંહ પાટીલ, શેનો ફોટો દેખાય છે? પ્રતિભા। એની બાદ કોનો ફોટો છે? જો અહીંયા ડૉક્ટર પ્રણવ મુખર્જી, મુખર્જી આપણે નામ સાંભળ્યું છે ને, ડૉક્ટર પ્રણવ મુખર્જી। આ બધા શું છે? જે ભારત આઝાદ થયો, ભારત દેશ આપણે ત્યારથી જે અત્યાર સુધીના જે છે એ રાષ્ટ્રપતિ જે થઈ ચૂક્યા છે, બની ચૂક્યા છે, તેના તમને ફોટો અને બધાના નામ આપ્યા હતા। તેનું હવે આપણે શું કરીશું? એક્ટિવિટી વન જોઈએ, હવે આપણે જોઈશું એક્ટિવિટી ટુ। એમાં શું છે? એક્ટિવિટી ટુમાં બી, નાવ રાઇટ ડાઉન ઇચ પ્રેસિડેન્ટ્સ નેમ ઇન ઓર્ડર, ઓલ્સો ઓલ્સો
also write down the period. તમને શું કીધું છે ક્યારે ક્યાં ક્યાં સુધી રાષ્ટ્રપતિ બની ચૂક્યા છે તેનું તમારે આ બોક્સમાં તમારે લખવાનું છે. ફર્સ્ટ તમને આપેલું છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદનું આપેલું છે, તે ક્યારથી અને ક્યાં સુધી તે રાષ્ટ્રપતિ બન્યા હતા અને તે ફર્સ્ટ રાષ્ટ્રપતિ બન્યા હતા, ત્યારબાદ તે કોણ બન્યું હતું તે પણ ક્યાં સુધી બન્યા હતા, પછી થર્ડ કોણ બન્યું હતું તે ક્યાં સુધી બન્યા હતા, તેનું તમને આગળ જે તમને ફોટા આપ્યા છે એ પ્રમાણે તમારે શું કરવાનું છે, લાઇનમાં તમારે નામ લખવાના છે, તે ક્યારથી તે ક્યાં સુધી બની ચૂક્યા છે તે લખવાનું છે, અને આ ખાનામાં શું લખવાનું છે તમારે, ફર્સ્ટ સેકન્ડ થર્ડ એવી રીતે તમારે જે પ્રેસિડેન્ટ થઈ ચૂક્યા છે તેના તમારે નામ લખવાના છે. આ ખાનામાં નામ લખવાના છે, પછી ક્યારથી ક્યાં સુધી રહી ચૂક્યા છે તે લખવાનું છે, અને અહીંયા ફર્સ્ટ સેકન્ડ અને થર્ડ લખવાનું છે. તમને શું આપેલું છે, અહીંયા પહેલાં નંબર આપેલો છે, પછી નેમ ઓફ ધ પ્રેસિડેન્ટ આપ્યું છે. શું આપ્યું છે, નેમ ઓફ પ્રેસિડેન્ટ. એના પછી શું આપ્યું છે, ફ્રોમ અને ટુ, તે ક્યારથી અને ક્યાં સુધી રહી ચૂક્યા છે તે આપ્યું છે, અને ત્યારબાદ શું આપ્યું છે, ઓર્ડર. તે તમને ફર્સ્ટ તમને આપેલું જ છે. શું આપ્યું છે, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. શું આપ્યું છે, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદનું તમને પહેલું આપ્યું છે. તે ક્યારથી ક્યાં સુધી રહી ચૂક્યા હતા, 26 જાન્યુઆરી 1950 થી 13 મે 1962 સુધી. ક્યાં સુધી રહી ચૂક્યા રાજેન્દ્ર પ્રસાદ, 26 મે જાન્યુઆરી 1950 થી 13 મે 1962 સુધી તે રહ્યા હતા. એટલે કેટલા ક્યારના રાષ્ટ્રપતિ હતા, સૌથી પહેલાંના રાષ્ટ્ર, જ્યારે ભારત દેશ આઝાદ થયો ત્યાંના ફર્સ્ટ રાષ્ટ્રપતિ બની ચૂક્યા હતા. પછી છે બીજું, કોણ છે, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. તો તમારે અહીંયા બે નંબર લખવાનો. પછી શું લખવાનું, તમને બીજો ફોટો અહીંયા બતાવ્યો હતો ને, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ લખવાનું તમારે, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ એ લખાઈ જાય. પછી ક્યાં સુધી રહ્યા હતા, હું જે તમને બોલું છું એ તમારે જોતું જવાનું છે, સમજતું જવાનું છે, અને તમારી ચોપડીમાં લખતું જવાનું છે. હું જેમ જેમ બોલું તેમ તમારે તમારી ચોપડીમાં આન્સર લખતા જવાના છે. આમાં હું લખીશ તો તમને વ્યવસ્થિત દેખાશે નહીં, એટલા માટે હું જેમ બોલું એમ તમારે લખતું જવાનું છે. બીજું નામ તમારે લખવાનું છે. બીજો ફોટો તમને કયો આપેલો છે, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ આપેલું છે. તો લખવાનું અહીંયા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. તે ક્યાંથી ક્યાં સુધી રહી ચૂક્યા હતા એ તમારે લખવાનું છે. તો ક્યાંથી ક્યાં સુધી રહી ચૂક્યા હતા, 13 મે 1962 થી 25 મે 1967. 13 મે 1962 થી હું બે બે વખત બોલીશ, તમારે તે ધ્યાનથી સાંભળવાનું છે અને તમારી બુકમાં લખવાનું છે. ક્યાં સુધી, 13 મે 1962 થી 25 મે 1967 સુધી રહ્યા હતા. પછી અહીંયા તમારે શું લખવાનું છે, સેકન્ડ પ્રેસિડન્ટ, એટલે બીજા રાષ્ટ્રપતિ બન્યા હતા. પછી થર્ડ નંબર તમારે લખવાનું છે, ડૉક્ટર ઝાકિર હુસેન. અહીંયા તમે બે નંબર લખ્યો, પછી તમારે લખવાનું છે થર્ડ. તો ત્યાં તમારે શું લખવાનું છે, ડૉક્ટર ઝાકિર હુસેન. તો તે ક્યાં સુધી રહી ચૂક્યા હતા, તો તમારે શું લખવાનું, 13 મે 1967 લખવાનું. પછી એમાં તમારે ડૉક્ટર ઝાકિર હુસેન લખવાનું, ડૉક્ટર ઝાકિર હુસેન HUSAIN. તમને ચોપડીમાં બધાના જ નામ આપ્યા જ છે. પછી શું લખવાનું, તે ક્યાંથી ક્યાં સુધી રહી ચૂક્યા હતા, તો ત્રીજા નંબરમાં તમારે લખવાનું, 13 મે 1967 થી 13 મે 1967 થી 13 મે 1967 થી 13 મે 1969 સુધી રહ્યા હતા. તો થર્ડ નંબરમાં આપણે લખ્યું તે કેટલામાં પાર્ટ, પછી આપણે ઓલામાં શું લખવાનું, ઓર્ડરમાં શું લખવાનું, થર્ડ પાર્ટી, થર્ડ પ્રેસિડન્ટ. શું લખવાનું, થર્ડ પ્રેસિડન્ટ. અહીંયા લખવાનું થર્ડ પ્રેસિડન્ટ.
પછી શું લખવાનું તમારે? ચાર નંબર લખવાનો. કેટલામો નંબર લખવાનો? પહેલો લખ્યો, બીજો લખ્યો, ત્રીજો લખ્યો અને હવે લખવાનો ફોર્થ નંબર. તો અહીં લખીશું ચાર. ત્યાં શું નામ લખવાનું છે? ડૉક્ટર વી વી ગીરી. ટૂંકમાં તમારે નામ લખી નાખવાનું, ડૉક્ટર સોરી શ્રી વી વી ગીરી. તો તે ક્યાં સુધી રહી ચૂક્યા હતા? 13 મે 1969 થી 14 ઓગસ્ટ 1974. તો ચોથામાં તમારે અહીં લખવાનું છે 13 મે 1969 થી 24 ઓગસ્ટ. AUGST ઓગસ્ટ 1974. તો લખ્યું તમે ચોથામાં. ફ્રોમ અને ટુમાં શું લખવાનું? 13 મે 1969 થી 14 ઓગસ્ટ 1974 સુધી તે રહી ચૂક્યા હતા. તો તમારે પછી અહીંયા ઓર્ડરમાં શું લખવાનું? ફોર્થ પાર્ટ પ્રેસિડન્ટ. શું લખવાનું? ફોર્થ પ્રેસિડન્ટ લખવાનું તમારે. ત્યાં શું લખવાનું? ફોર્થ પ્રેસિડન્ટ. ત્યાર પછી આપણે જોઈશું ફિફ્થ, પાંચમું જોઈશું. તેમાં શું લખશું? નેમ ઓફ પાર્ટ પ્રેસિડેન્ટમાં ફકીરાદીન અલી અહેમદ. પાંચમો ફોટો તમને દેખાય છે તેનું નામ લખવાનું છે. અને તે માટે ક્યાંથી ક્યાં સુધી રહી ચૂક્યા છે? ફિફ્થ નંબર લખવાનું. તે ક્યાંથી ક્યાં સુધી રહી ચૂક્યા છે? તો લખવાનું 24 ઓગસ્ટથી AUGUST ઓગસ્ટ 1974 લખ્યું. તે ક્યાંથી ક્યાં સુધી લઈ ચૂક્યા છે? 24 ઓગસ્ટ 1974 થી 11 ફેબ્રુઆરી 1977. ક્યાં સુધી? 11 ફેબ્રુઆરી 1977 સુધી તે રહી ચૂક્યા છે. તો ત્યાં શું લખવાનું ઓર્ડરમાં તમારે? ફિફ્થ પ્રેસિડન્ટ. શું લખવાનું? ફિફ્થ પ્રેસિડન્ટ. પાંચ સુધી આપણે જોઈ ગયા. હવે આપણે જોઈશું સિક્સ નંબર. છઠ્ઠા નંબરના ફોટામાં તમને કોનું નામ દેખાય છે? શ્રી નીલમ સંજીવા રેડ્ડી. શ્રી નીલમ સંજીવ રેડ્ડી એનું દેખાય છે. તો તમારે છ નંબર લખવાનો. પછી નીલમનું નામ લખવાનું, શ્રી નીલમ સંજીવા રેડ્ડીનું નામ લખવાનું. તે ક્યાં સુધી રહી ચૂક્યા છે તે લખવાનું. તો લખીશું 25 જુલાઈ 1972 થી 25 જુલાઈ 1982. ક્યાં સુધી રહી ચૂક્યા છે? 25 જુલાઈ 1977 થી 25 જુલાઈ 1982 સુધી રહી ચૂક્યા છે. પછી આપણે ઓર્ડરમાં શું લખીશું? કેટલામું પ્રેસિડન્ટ? સિક્સ. કેટલામું? સિક્સ પ્રેસિડન્ટ. શું લખીશું આપણે અહીં? સિક્સ પ્રેસિડન્ટ લખીશું. સિક્સ પ્રેસિડન્ટ. પછી આપણે નંબર જોઈશું સાત નંબર. શું નંબર જોઈશું? સેવન્થ. તો તેમાં શું નામ આપેલું છે? શ્રી ગિની જીલસિંહ. શ્રી ગિની જીલસિંહ. એમાંથી આપણે ક્યાંથી ક્યાં સુધી રહી ચૂક્યા છે તેનું લખીશું. તો સાત નંબર લખવાનું, અહીં એનું નામ લખવાનું. પછી અહીં શું લખીશું? 25 જુલાઈ 1982 થી 25 જુલાઈ 1987. 25 જુલાઈ 1982 થી 25 જુલાઈ 1987. તો ત્યાંથી ત્યાં સુધી તે રહી ચૂક્યા છે. તો તેમાં શું લખવાનું ઓર્ડરમાં આપણે? સેવન્થ પ્રેસિડન્ટ. ત્યારબાદ આપણે જોઈશું એઇટ નંબર. આઠ નંબરના ફોટોમાં તમને કોનું નામ દેખાય છે તે જોવાનું છે. શ્રી આર વેંકટરમ. તેનું નામ લખવાનું છે. તે ક્યાંથી ક્યાં સુધી રહ્યા તે લખવાનું. 25 જુલાઈ 1987 થી 25 જુલાઈ 1992
1992 25 જુલાઈ 1987 થી 25 જુલાઈ 1992 પછી અહીંયા લખવાનું તમારે એચ પ્રેસિડન્ટ. ત્યારબાદ આપણે જોઈશું નંબર નવમાં તમને કોનો ફોટો દેખાય છે તે જોવાનું. ડૉક્ટર શંકર દયાલ શર્મા કોનો ફોટો દેખાય છે તેનું નામ લખવાનું. 9th નંબરમાં અહીંયા નામ લખવાનું. પછી ત્યાં શું લખવાનું? 25 જુલાઈ 1992 થી 25 જુલાઈ 1997 શું લખવાનું? 25 જુલાઈ 1992 થી 25 જુલાઈ 1997 પછી અહીંયા શું લખવાનું તમારે? 9th પ્રેસિડન્ટ. પછી ત્યારબાદ 10મો ફોટો જોઈશું. કોનો દેખાય છે? શ્રી કે આર નારાયણન. કોનો ફોટો દેખાય છે? શ્રી કે આર નારાયણન. તેમાં ક્યાંથી ક્યાં સુધી રહી ચૂક્યા છે? 25 જુલાઈ 1997 થી 25 જુલાઈ 2002. 25 જુલાઈ JULY 1997 થી 25 જુલાઈ 2002 25 જુલાઈ 1992 થી 25 જુલાઈ 2002. પછી ત્યારબાદ જોઈશું તે ત્યાં આપણે અહીંયા શું લખવાનું ઓર્ડરમાં? 10th પ્રેસિડન્ટ. પછી આપણે જોઈશું 11મું. ત્યાં આપણે કોનો 11 નંબર લખીશું? પછી એને આપણે નામ લખવાનું. કોનો ફોટો દેખાય છે 11માં? ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ. કોનો ફોટો દેખાય છે? ડૉક્ટર એપીજે અબ્દુલ કલામનો. તે ક્યાંથી ક્યાં સુધી રહી ચૂક્યા છે? તો લખીશું 25 જુલાઈ 2002 થી 25 જુલાઈ 2007. 25 જુલાઈ 2002 થી 25 જુલાઈ 2007. પછી અહીં લખીશું 11th પ્રેસિડન્ટ. તો એ થઈ ગયું ક્યાં સુધી? આપણે જોયું 11 સુધી. હવે જોઈશું નંબર 12 નંબરમાં તમને કોનું નામ દેખાય છે? જો શ્રીમતી. કોનો દેખાય છે? શ્રીમતી પ્રતિભા પાટીલ. શેનું નામ દેખાય છે? શ્રીમતી પ્રતિભા પાટીલ. તો તમારે અહીંયા લખવાનું 12 નંબર, પછી લખવાનું શ્રીમતી પ્રતિભા પાટીલ. ફોટાની નીચે તમને નામ આપ્યું છે, તેમાંથી જોઈને તમારે પ્રતિભા પાટીલનું નામ લખવાનું. તે ક્યાં સુધી રહી ચૂક્યા છે? તો લખવાનું 25 જુલાઈ 2007 થી 25 જુલાઈ 2012. શું લખવાનું? 25 જુલાઈ 2007 થી 25 જુલાઈ 2012. પછી ત્યાં શું લખવાનું આપણે ઓર્ડરમાં? ઓર્ડરમાં શું લખવાનું અહીંયા? 12th પ્રેસિડન્ટ. પછી તમારે કેટલામાં જ લાસ્ટ ફોટો કોનો દેખાય છે તમને? પ્રણવ મુખર્જી. કોનો દેખાય છે? પ્રણવ મુખર્જી. તો લાસ્ટ તમારે લખવાનું 13 નંબર, પછી અહીંયા પ્રણવ મુખર્જીનું નામ લખવાનું. તે ક્યાંથી ક્યાં સુધી રહી ચૂક્યા છે? તો 25 જુલાઈ 2012. શું લખવાનું? 25 જુલાઈ 2012. પછી તમારે અહીંયા ઓર્ડરમાં શું લખવાનું? 13th પ્રેસિડન્ટ. શું લખવાનું? 13. 1 2 3 4 5 6 7 8 9 10 એવી રીતે 13th પ્રેસિડન્ટ લખવાનું છે. તેવી જ રીતે તમારે આખું આ કોષ્ટક પૂર્ણ કરવાનું છે, તે ફોટા ઉપરથી નામ આપે પ્રમાણે. પછી તે મુજબ આપણે જોઈ લીધું બી. હવે આપણે જોઈશું સી. શું આપ્યું છે? કરેક્ટ ધ ફોલોવિંગ સેન્ટેન્સ. શું આપ્યું છે? કરેક્ટ ધ ફોલોવિંગ સેન્ટેન્સ. તેમાં આપણે લાઇનમાં જોઈશું શું આપેલું છે. પહેલું જે સાચો જવાબ હોય તે તમારે લખવાનો છે. ડૉક્ટર ઝાકિર હુસેન વોઝ ધ 5th પ્રેસિડન્ટ ઓફ ઇન્ડિયા. ડૉક્ટર ઝાકિર હુસેન છે તે 5th પ્રેસિડન્ટ હતો, 5મો રાષ્ટ્રપતિ હતા. તો કોણ હતું? 5મો રાષ્ટ્રપતિ હતા. જો ફોટામાં ડૉક્ટર ઝાકિર હુસેનનો કેટલામો ફોટો છે? 3જો હતો. તો અહીંયા આપણને 5th આપ્યું છે, તો ખોટું. તો આપણે સાચો જવાબ શું લખવાનો છે? શું છે? 5th ની જગ્યાએ આપણે શું લખવાનું છે? 3rd. ફોટામાં તમને 3જું નામ આપેલું છે, તો શું લખવાનું? ડૉક્ટર ઝાકિર હુસેન વોઝ ધ 3rd.
आर डी। थर्ड प्रेसिडेंट ऑफ इंडिया, शू लखवानू थर्ड प्रेसिडेंट ऑफ इंडिया, डॉक्टर जाकिर हुसैन वॉज ध थर्ड प्रेसिडेंट ऑफ इंडिया। पची से बीजू, श्री आर वेंकटरम वॉज इलेवंथ प्रेसिडेंट ऑफ इंडिया। तो शू आए तेमा जवाब, केटलामो फोटो तमने देखाय छे तेनो आठमो, तो शू लखवानू इलेवंथ नी जग्याए एट, ई आई जी एच टी। तमारे खाली एट ज नथी लखवानू, परंतु तमारे आखो जवाब लखवानो छे, श्री वेंकटरम। पछी शू लखवानू, वॉज ध इलेवंथ नी जग्याए एट लखवानू, प्रेसिडेंट ऑफ इंडिया। पछी छे त्रीजू, डॉक्टर राजेंद्र प्रसाद वॉज ध थर्ड प्रेसिडेंट ऑफ इंडिया। डॉक्टर राजेंद्र प्रसाद छे તે ત્રીજા રાષ્ટ્રપતિ હતા, પરંતુ આપણને ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદનું કેટલામું નામ આપેલું છે, પહેલું, તો અહીં આપણને શું આપેલું છે, થર્ડ, તો થર્ડની જગ્યાએ શું આવે, ફર્સ્ટ, શું આવે, ફર્સ્ટ। તો લખવાનું, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ વોઝ ધ ફર્સ્ટ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, થર્ડની જગ્યાએ ફર્સ્ટ લખવાનું, પરંતુ તમારે જવાબ આખો લખવાનો છે, ખાલી થર્ડ લખી ફર્સ્ટ લખી દેવાનું નથી। પછી છે ચોથું, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ વોઝ ધ ટેન્થ પ્રેસિડેન્ટ ઓફ ધ ઇન્ડિયા। તો શું આવે, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામનો કેટલામો ફોટો છે, જો તમે કેટલામો રાષ્ટ્રપતિ હતા, તે કેટલામાં હતા, સવાલમાં આપણને કેટલામાં આપ્યા છે, ટેન્થ, પરંતુ તે ખોટું છે, કેટલામાં આવે, ઇલેવન્થ। તો તમારે લખવાનું, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ વોઝ ધ ઇલેવન્થ, ઈ એલ EVENTH, ઇલેવન્થ પ્રેસિડેન્ટ ઓફ ધ ઇન્ડિયા। પછી છે પાંચમું, શ્રી કે આર નારાયણન વોઝ ધ ટ્વેલ્થ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા। ડૉક્ટર કે આર નારાયણનનું કેટલામું છે, જો તમે ગણો, દસમું હશે, તો શું લખવાનું, ટેન્થ। શ્રી કે આર નારાયણન વોઝ ધ ટેન્થ, TENTH, ટેન્થ। તમને અહીંયા ટ્વેલ્થ આપેલું છે, ત્યાં તમારે શું લખવાનું છે, ટેન્થ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા। તે મુજબ તમારે જે તમને ઉપર આપેલું હોય છે, એ પ્રમાણે તમારે ઉપર જે કોષ્ટક આપ્યો છે, તે પ્રમાણે તમારે ત્યાં જવાબ લખવાના છે, તે મેં તમને લખ્યા છે। ફરીવાર પહેલામાં આવશે ફિફ્થની જગ્યાએ શું આવશે, થર્ડ, થર્ડ આવશે। પછી બીજામાં ઇલેવન્થની જગ્યાએ એટ આવશે, અને ત્રીજામાં થર્ડની જગ્યાએ ફર્સ્ટ આવશે, શું આવશે, થર્ડની જગ્યાએ ફર્સ્ટ। પછી ચોથામાં ઇલેવન્થ આવશે, તેની જગ્યાએ ટેન્થની જગ્યાએ ઇલેવન્થ આવશે, અને પાંચમામાં ટ્વેલ્થની જગ્યાએ ટેન્થ આવશે। તેવી જ રીતે તમારે આ બધી જ ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે। તમારે જે આ એક્ટિવિટી ફાઇવ છે, એક્ટિવિટી ફોર એ બી અને સી, એમાં તો તમને ફોટા આપેલા છે, તે તો કરવાના નથી, તે તમારે જોવાના છે। એક્ટિવિટી ફોર બી અને સી તમારે પાકી નોટમાં, તમારી નોટબુકમાં દોરવાનું છે કોષ્ટક અને લખવાનું છે। આવતી એક્ટિવિટી ફાઇવ આવતા લેક્ચરમાં જોઈશું। તમારે આજે મેં તમને આજે કોષ્ટક કરાવ્યો અને સવાલ જવાબ કરાવ્યા, એ તમારે બુકમાં લખવાના છે।